आज अपनी पास विद्वानों पेनल है एम सौ पेला प्रोफेसर बकुलभाई धोळकी आम ओळखाण ना आपवानी होय पण आजे आपवी छे मारे कारण के बकुलभाई गई वगाड़ी ने ढोल पीटी ने थाळी वगाड़ी ने कहू तो के जीडीपी ने लागे वळगे छे त्यां सुधी छेल्ला 70 वर्ष में चार वखत ते नकारात्मक गयो पण एके वखत नॉमिनल जीडीपी नकारात्मक गयो नथी। आ वखते आपणे ए रेकॉर्ड तोड़ीने नॉमिनल जीडी पर नकारात्मक हशे जेनी हमणा स्टेट बैंक ऑफ इंडिया रिपोर्टे पण पुष्टि करी छे। ए बकुलभाईए आपणी लगभग 15 दिवस पहेलानी चर्चा में आ भविष्यवाणी करी हती जे कमनसीब भविष्यवाणी ने स्टेट बैंके पण पोते साची छे एवो सिक्को मार्यो छे। आपणी साथे बकुलभाई छे पूर्व डिरेक्टर छे आईएम ना एक वैश्विक कक्षाना अर्थशास्त्री छे अने आ प्रकारना जे मैक्रो इकोनॉमिक्स कहवाय अने सरकारना बजेट बजेटना आंकड़ाओने बहुज सरस रीते समझी अने एनु पृथक्करण करवाना निष्णात छे। डॉक्टर नयन परीख अमदावाद आईआईएम माथी एमणे अभ्यास कर्यो 25 वर्षथी वधु नो मैनेजमेंट सेक्टर नो अनुभव धरावे छे। एटले आम तो बकुलभाई जेना डिरेक्टर था ए संस्थाना ए पोस्ट ग्रेजुएट छे अने फाइनेंशियल एक्सपर्ट छे। आम तो वणिकोम एटले नाणा बाबत में निष्णात तो ना एमबीए करे तो पण होय छे पर नयन भाई तो ये होवा छता पाछा नाणा विषय एक अभ्यास करीने निष्णात बन्या छे मारा मित्र छे। डॉक्टर हेमंत कुमार शाह एमनी कोई परिचय आपवानी जरूरियात हूँ जोतो नथी। एक अर्थशास्त्री शिक्षणविद अने आंकड़ाओनी अंदर घुसी जईने एमांथी माहिती खेंची लावामां माहेर अने निष्णात एवा हेमंतभाई शाह प्रोफेसर हेमंतभाई शाह आपणी साथे आ ચર્ચામાં જોડાયા છે। બે એકેડેમિશિયનની વચ્ચે નયનભાઈ તમે આજે ઉપસ્થિત છો અને એટલા માટે તમારી પાસે આવવા માંગીશ। આ અર્થવ્યવસ્થામાં આટલી ભયંકર બેકારી એ કઈ દિશામાં લઈ જઈ રહી છે આ દેશને? એક તો આપણે આખી વાતને જરા પરિપ્રેક્ષ્યમાં જોઈ લઈએ તો હું ગણું છું કે જે વિશ્વભરમાં પરિસ્થિતિ છે કોવિડની એના કારણે જે બેરોજગારીની પરિસ્થિતિ આખા વિશ્વમાં સર્જાઈ છે એને એક આપણે જોઈ લઈએ કે ઇન્ડિયામાં આપણે લોકો એનાથી વધારે અફેક્ટેડ છીએ કે ઓછા છીએ। તો મારા હિસાબે જુદા જુદા જે ડેટા છે એને બકુલભાઈ ખરી જ વાત કરી કે सीएमआई नो डेटा मांगवो मानवो के आईएलओ नो मानवो के बीजो बधो डेटा मानवो ए आपणे जोवानुं रह्युं अने आ विश्वभर में परिस्थिति छे खाली भारत में ज नथी विश्वभर में जे अत्यारे एक एस्टिमेट छे के अबाउट 350 करोड़ लोको जे पण एम्प्लॉइड छे एमांथी अर्धो अर्ध लोको लगभग इन्फॉर्मल सेक्टर में एम्प्लॉइड छे जे इंडिया में पण परिस्थिति छे। हवे अमेरिका जेवा देश में ऑफकोर्स ए नंबर घणो अलग हशे ने एटले ए लोकोनो डेटा पण वधारे सारो हशे पण मारुं ए कहेवुं छे के इंडिया में जे आपणी परिस्थिति छे ए लगभग विश्व में परिस्थिति है एना बराबर है ये अपने एक परिप्रेक्ष्य में जोई लीए तो ये हूँ गणु छू कि जो विश्व में है एना थी अपनी परिस्थिति बहु विकट हो मने नथी लागतु। मने एम लागे छे कि पेलू सौनू थशे वहुनू थशे जेना जेवू छे कि अपनी परिस्थिति पण लोकोना जीवी छे एना थी बहुज खराब नथी। ए पछी हूँ भारत में थी गुजरात में आवा मांगीश कि गुजरात में पाछी परिस्थिति केवी छे अपनी तो जो विश्व में है ये लगभग भारत में है हूँ गणु छू भारत में तो गुजरात में जो बेरोजगारी है एनी परिस्थिति पर बेस्ट है एटले लगभग आपणे त्यां 2% नी बेरोजगारी गणीए तो दिल्ली में 20% है हरियाणा में 24% है एटले के गुजरात में अपनी परिस्थिति बीजा बधा राज्यों करता सारी है अने शुं कारण है तो हूँ ए पण जोउं कि गुजरात में आपणे जो छेल्ला थोड़ा महीनाओं में जोयुं होय तो अमुक अमुक राज्यों में लॉकडाउन थयुं पाछुं खुल्युं पाछुं लॉकडाउन कर्युं ज्यारे आपणे ते गुजरात में एटलीस्ट एक चीज आपणे पाकी राखी छे कि लॉकडाउन कर्युं અને ખોલ્યું પછી આપણે લોકડાઉન ખુલ્લું જ રાખ્યું છે। તામિલનાડુમાં પુણેમાં બીજે બધે પરિસ્થિતિ થઈ એમ આપણે વારે ઘડીએ સીસો જેવી પરિસ્થિતિ નથી જોઈ એના કારણે થયું એ કે આપણે ત્યાં કોવિડના કેસીસ વધતા ગયા પણ નોર્મલ લાઈફ કન્ટિન્યુ થતી ગઈ એટલે આપણે બધા ઓફિસ જઈએ છીએ આપ સ્ટુડિયોમાં જાઓ છો બીજી બધી રીતે લોકોમાં એક થોડીક કોમન જે પેલી નોર્મલ સી છે
એ એસ્ટાબ્લિશ થઈ. એટલે હું ગણું છું કે એના કારણે આપણે ત્યાં બેરોજગારીનો પણ દર ઘટ્યો. પણ હવે જો આ પરિસ્થિતિ છે તો એમાં સરકારે શું કરવું જોઈએ અને આપણા જીએસટીવી જે જુએ છે એ લોકોએ શું કરવું જોઈએ એના અંગે મારા બે ત્રણ સૂચન છે. આઈ થિંક બકુલભાઈએ બહુ સરસ વાત કરી કે ખરેખર મનરેગાને સમકક્ષ એક યોજનાની સરકારે તરત જાહેર કરવાની જરૂર છે. ગુજરાત સરકારમાં એક થોડો પ્રયત્ન થયો કે 1 લાખ રૂપિયા સુધીની લોન જો કોઈ માણસે પોતાની મારે કઈ લારી ગલ્લા કરવા હોય, એમ્પ્લોયમેન્ટ કરવી હોય, તો એને આપવાનો વિધાઉટ સિક્યોરિટી એક એક પ્રયાસ થયો. પ્રયાસ બહુ સફળ થયો છે નથી થયો આપણે જોવાની જરૂર છે, અને ના થયો હોય તો એને કેવી રીતે વધારે સફળતા એ કરવાની જરૂર છે. પણ એ સફિશિયન્ટ નથી, નેસેસરી પણ સફિશિયન્ટ નહીં એવી એક ચીજ થઈ છે. આના સિવાય બીજું શું કરાય? આપણે ખાલી આમાં લોન આપવાની વાત નથી, આપણે લોકોને ખરેખર કોઈ રીતે એ લોકો બેકાર પણ હોય તો મનરેગામાં જેમ અમુક વેતન મળે છે એમ શેરી બેકાર લોકોને આપણે એવું વેતન ચોક્કસ આપવું પડશે. એના સિવાય મારા મનમાં એક બે એ પણ વાત છે જે સરકારે કરવી જોઈએ. એક તો એ કે સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કરવાની જરૂર છે. અત્યારે આપણે જોઈએ તો સડકો અમદાવાદ શહેરની કેટલી ખરાબ છે, ખાડા પડી ગયા છે. હું ગણું છું કે અત્યારે એક બાજુ બેરોજગારી છે, એક બાજુ સરસ સડક બનાવવાની જરૂર છે, તો કેવી રીતે સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ તરત લેવા જેના કારણે એમ્પ્લોયમેન્ટ મળે, જેના કારણે ગરીબોના હાથમાં પૈસો મળે, જેના કારણે આગળ એક ડિમાન્ડ પણ ઉભી થાય. આઈ થિંક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ સરકાર કરે, એના ઉપરાંત બે બીજા મારા સરકાર કરે એવા કામના સૂચન છે. એક તો એ કે ઓગસ્ટમાં આપણું મોરેટોરિયમ જે વળતા રાઉન્ડની શરૂઆત જ આપથી કરીએ. 20 લાખ કરોડ રૂપિયા નાની રકમ નથી, એ સરકારે આ અર્થવ્યવસ્થાને તરતી કરવા માટે વાપરવાની જાહેરાત કરી, એની શું અસર પડી છે અર્થવ્યવસ્થા પર અને એના કારણે કેટલી રોજગારીનું સર્જન થયું હશે? હવે 20 લાખ કરોડની વાત જે છે એ થોડી આપણે બધાએ સમજીએ છીએ કે કેટલી આંકડાકીય માયાજાળ છે અને કેટલી એની રિયાલિટી છે. અને એ જ્યારે સ્કીમ અનાઉન્સ થતી હતી ત્યારે જ આપણને બધાને જે મનમાં હતું કે આ સ્કીમ ખરેખર કંઈક કરી શકશે કે નહીં એ અંગેનો જે ડાઉટ હતો એ થોડો હવે પેલું પ્રૂવ થતો જાય છે કે આ જેટલી સ્કીમ માનતા હતા આપણે એ અસરકારક ત્યારે પણ નહોતી લાગતી અને હવે તો દેખાય જ છે કે એની અસર ઓછી છે. એટલે અને એ સ્કીમમાં પણ જાત જાતની ચીજ લઈ લીધી હતી એટલે ખરેખર લોકોને કેટલો લાભ થાય એવી વાત છે એમાં એ જોવાની હતી. પણ એની એક સ્કીમનો પેલો જે મુદ્દો છે એનાથી હું પેલી મારી પછી જૂની વાત શરૂ કરું કે એમાં એક હતું કે ભાઈ મોરેટોરિયમ જે છે એ ઓગસ્ટ સુધી રાખીએ. હવે ઓગસ્ટ તો આ પતવા આવ્યો, પરિસ્થિતિ સુધરી નથી, તો મોરેટોરિયમ પિરિયડ હવે ફરી પાછો આપણે અનાઉન્સ કરી દેવો છે માર્ચ સુધી કે ભાઈ માર્ચ સુધી. અને મોરેટોરિયમમાં એવું નથી કે તમે બહુ લોટો લાભ આપી દો છો, જે પણ લોકો પૈસા ના આપી શકે એને એની ઉપરનું વ્યાજ રહે છે અને એ વ્યાજ સાથે એ લોકોને એક ડેફરમેન્ટનો લાભ મળે છે. મારા હિસાબે આ જે ઓગસ્ટ સુધીની સ્કીમ હતી એ આપણે આગળ માર્ચ સુધી આ ફાઇનાન્શિયલ યર સુધી લઈ આવવી જોઈએ, તો અમુક લોકો જે લિક્વિડિટીના માર્યા બંધ કરીએ છે પોતાના યુનિટ અને એના કારણે જે બેરોજગારી એટલીસ્ટ હજુ જે વધે છે અથવા જે બકુલભાઈ કહે છે કે હજુ આગળ 50% થઈ શકે એમની જે અમુક આગાહીઓ છે એ સાચી ના પડે એ માટેના પ્રયત્નો છે. ખરેખર એ સાચી ના પાડવી હોય તો આપણે એટલીસ્ટ ઓગસ્ટથી એક આગળ થોડી સ્કીમ કરીએ કે જેથી અમુક યુનિટ જે બધા તકલીફમાં હોય એ બંધ ના થાય. બીજું છે કે એમણે જે અગેન 24 વર્ષ સુધીના યુવાનોની વાત કરી એમાં મને એમ લાગે છે કે સરકારે એક જે બીજી અનાઉન્સ કરવાની જરૂર છે એ કે જે એજ્યુકેશન લોન છે, હવે જે ગ્રેજ્યુએટ થઈને અત્યારે લોકો બહાર નીકળ્યા છે એમને જોબ મળવાના ચાન્સીસ બહુ જ ઓછા છે અને જો જોબ મળવાના ચાન્સીસ નહીં હોય અને પાછી એજ્યુકેશન લોનના હપ્તા જો ચાલુ થશે તો કેવી રીતે એ પહોંચી વળશે? એનપીએ પણ થશે અને બેરોજગાર જે અત્યારે ખાલી બેરોજગાર છે એ પાછા હવે એક માનસિક તાણમાંથી અને એના કારણે એક જે ડિપ્રેશન આવે એમાં વધારે આવશે અને જે આપણે ખેડૂતોના અપઘાતના કેસીસ સાંભળતા હતા એ યુવાનોને ના કરવા પડે, એ લોકોની એજ્યુકેશન લોનના હપ્તાના કારણે જે નોકરી નથી મળી એના કારણે તકલીફ છે, જે બેરોજગારીના કારણે તકલીફ છે, એમાં સરકાર બેરોજગારી અને રોજગાર ના આપી શકે ત્યાં સુધી એટલીસ્ટ એમણે જે લોનના હપ્તા આપવાના હોય એમાં
બે એક વર્ષનું મોરેટોરિયમ આપે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને. આપણે 45-50 વર્ષની જ નહીં પણ ખરેખર તો આપણી બધાની જિંદગીમાં જે સૌથી વિષમ વર્ષ જોઈ રહ્યા છીએ એ છે. એટલે એના માટે આ સરકારે કરવું, પણ જોડે એક બે મુદ્દા મારે આપણે લોકો શું કરી શકીએ એના પણ લેવા છે કે ખરેખર સરકાર તો આ કરે, આપણે શું કરીએ. તો હું માનું છું કે આપણા લોકોમાં જે એક કામ પ્રત્યેની વર્ક ઇઝ વર્શિપની જે માન્યતા નથી અને વર્ક જે ડિગ્નિટી ઓફ લેબર જે પરદેશમાં છે એવું આપણે કેવી રીતે ઊભું કરીએ. હમણાં મારા એક યુવાન મિત્રનો ફોન આવ્યો કે એ કેટરિંગનું ને હોટેલનું બધું કામ કરતા હતા, હોટેલમાં એક નોકરી હતી એમની શેફ તરીકે, એમનાથી એમને છૂટા કર્યા અને એક બીજી જગ્યાએ રેસ્ટોરાંમાં ટ્રાય કરતા હતા, એ પણ રેસ્ટોરાં હવે બંધ કરી દીધી. એટલે મને કહે હવે નોકરી નથી, હું શું કરું. મેં એમને કહ્યું કે ભાઈ દરેક મારે આજુબાજુના પડોશીઓમાં લોકોને મહારાજની કે રસોઈયાની જરૂર હોય જ છે, તમે અત્યારે એ કામ કરી શકો. પણ મને કે એ કામ કરું તો પછી મારે આગળ લગ્ન કરવાના છે, શું થાય. જો હું મહારાજનું કામ કરું અને શેફ તરીકે કોઈ હોટલમાં કામ કરું એમાં બહુ મોટો ફરક છે. અને આપણે તે સમાજમાં હું હાસ્યાસ્પદ થઈ જઉં જો હું આટલી ડિગ્રી લઈ અને પછી જો ઘરે ઘરે ફરીને મહારાજનું કામ કરું અને લોકોને રસોઈ કરું. એટલે એક ડિમાન્ડ છે, એક માણસમાં સ્કિલ પણ છે, પણ સમાજમાં આપણે એક એવી વ્યવસ્થા ઉભી કરી છે જેથી એ માણસ એ કામ જ ના કરી શકે. આ આપણે બદલવાની જરૂર છે. બીજું, આપણે લોકોએ બધાએ એક ઓલ્ટરનેટ સ્કિલની અને ઓલ્ટરનેટ કામની શોધવાની જરૂર છે. મને બે કિસ્સા ખાસ યાદ છે. એક ટ્રાવેલ એજન્ટ તો મારા અને જયનારાયણભાઈના ખાસ મિત્ર છે, સરકારો માટે ઘણા કામ કરતા હતા. એમના દીકરાએ હમણાં ટ્રાવેલના કારણે તકલીફ પડીને બંધ કરવું પડ્યું યુનિટ, એટલે એમણે ઘરે ઘરે હવે ફૂડ સપ્લાયનો પોતાનો એક ઓલ્ટરનેટ વ્યવસાય શરૂ કર્યો. એક બીજા આપણા અમદાવાદના બહુ જ જાણીતા પોતાના નામના બિલ્ડિંગ ધરાવતા ટ્રાવેલ કંપની વાળાએ છે, એમણે હવે નમકીન ઘરે પહોંચાડવાનો વ્યવસ્થા કરી. આપણે બધાએ પેલી હું મૂડ માય ચીઝ કરીને એક બહુ જ ફેમસ વાર્તા છે જેમાં લખે છે કે ભાઈ પરિસ્થિતિ બદલાતી જાય એમાં હું જે મારી પ્રસ્થાપિત રીતે આવક મળતી હતી એ જો બદલાય તો એની જોડે કેટલો બદલાવ માટે તૈયાર છું. આ પરિસ્થિતિ તો એવી છે કે વિશ્વની વિષમ પરિસ્થિતિ છે, એમાં આપણે આપણી જાતને બદલવાની કેટલી તૈયારી રાખીએ છીએ. એ જો નહીં રાખીએ તો આ પરિસ્થિતિમાં કેવી રીતે પહોંચી વળીશું. ત્રીજું, હું માનું છું કે ઓપ્ટિમિઝમ આની જો રસી તો આવી જશે, પણ આપણા મનમાં જે એક આની ભાવના છે એટલે આપણે જો ખરેખર સંકોચાઈ જઈએ, મેં લાસ્ટ ટાઈમ પણ કહ્યું હતું, એના કરતાં આપણે જે અત્યારે પોતાની પોઝિટિવિટી રાખીએ, આપણે પોતાના જે પણ કામ થઈ શકે એ કરીએ, ઓલ્ટરનેટ સ્કિલ ડેવલપ કરીએ, ઓલ્ટરનેટ કામની જોડે જોડે આપણને લોકોને, આપણે ઇન્ડિયામાં 5-6% લોકો જ સ્કિલવાળા છે, જે બ્રિટનમાં અને જર્મનીમાં 60% લોકો છે. એટલે સ્કિલ એટલે શું કે આપણે ત્યાં એટલીસ્ટ આપણને આપણો ફ્યુઝ બદલતા આવડે છે, આપણને પ્લમ્બિંગમાં કંઈ થાય તો રિપેર કરતા આવડે છે, આપણે રસોડામાં ગેસની પાઇપલાઇન લીક થઈ જાય તો એનું એટલી સ્ક્રૂ ટાઈટ કરતા આપણને આવડે છે. આપણને જો કોઈ ઓલ્ટરનેટ સ્કિલ જ નહીં આવડતી હોય તો આજે એ સ્કિલના થકી કોઈ કામ મળશે તો પણ એ આપણે કામ કેવી રીતે કરી શકીશું. પરદેશમાં આ બધા કામ અને સ્કિલ કરનારાની વેલ્યુ છે અને એમને સેલ્ફ એમ્પ્લોયડ માણસો તરીકે રિસ્પેક્ટ અને પૈસા બંને મળે છે. આ પરિસ્થિતિ આપણા માટે એક આપણને બેઠા કરનારી છે, એમાં આપણે કેટલા બેઠા થઈને આવા ઓલ્ટરનેટ વ્યવસાય ઊભા કરીએ, એના પ્રત્યેનું માન ઊભું કરીએ અને એના પ્રત્યેની એક તૈયારી બતાવીએ તો મારા ખ્યાલથી સરકાર આ બાજુ આ પ્રયત્નો કરે, આપણે પણ આ પ્રયત્નો કરીએ તો આ જે આપણો સુળીનો ગાય છે એ કેવી રીતે થોડો સોયથી નહીં તો સહેજ વધારે પણ એટલીસ્ટ આપણને જે માર છે એ ઓછામાં ઓછો પડે અને આપણે એની પરિસ્થિતિનો એક સામનો કરીએ અને સમાજમાં એક પોઝિટિવિટી આવા બધા એક્ઝામ્પલ કરીએ. આ ભાઈએ તો પોતાનો વિડીયો મૂક્યો હતો કે હું ડિપ્રેશનમાં આવું એના કરતાં હું ભલે નમકીન વેચું છું પણ એટલીસ્ટ એમાં મને કંઈક થોડું પોઝિટિવિટી લાગે છે, હું પ્રયત્નો કરું છું, હું મહેનત કરું છું અને કાલે કંઈ એનું રિઝલ્ટ આવશે. આઈ થિંક આપની ચેનલ થકી અને આપણા આ પ્રોગ્રામ થકી આપણે એ પોઝિટિવિટી કેવી રીતે પ્રસરાવીએ તો આપણે કંઈક થોડું આમાં આપણો પોતાનો ફાળો આપ્યો એવું આપણને લાગે. ધન્યવાદ નયનભાઈ, આપના મુદ્દાઓ ખૂબ જ યોગ્ય છે, અત્યારના સમયમાં એ દિશામાં વિચારવા જેવું છે અને એમાંથી જેને કોઈને પ્રેરણા લેવી હશે તે લઈને કદાચ 2-5 માણસો પણ જો એમાંથી કંઈક મેળવી શકે તો એ ખૂબ ઉપયોગી હશે. પોઝિટિવિટીની વાત આપની સાથે હું સંમત છું, પણ આ કોવિડ વિશેનો પોઝિટિવિટી ડેવલપ થતાં ઘણી વાર લાગશે, કારણ કે હમણાં જ WHOના આંકડા આવ્યા છે કે આપણા ત્યાં સંક્રમિત થવાની જે ટકાવારી છે એ વિશ્વમાં ઊંચામાં ઊંચી છે.
અને આપણે 70,000 પહોંચ્યા છે, મે બી અનધર 10 ડેઝ આપણે રોજના 1 લાખ કેસે પહોંચીશું. એટલે સામે આંકડાઓ એવા છે કે પોઝિટિવ થવું હોય તો થવાતું નથી. રસી 15મી ઓગસ્ટે આવવાની હતી, નથી આવી, કઈ વાંધો નહીં, હવે એન્ડ ઓફ ધીસ યર આવશે, નહીં આવે. આ રસી એક મોટામાં મોટી છલના છે. રસી સરળતાથી ઉપલબ્ધ બની શકતા હજુ 1 વર્ષ લાગશે એવું નિષ્ણાતો કહે છે.